વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। અત્યારે જમરૂખની સિઝન છે તો આજે આપણે જમરૂખનું ફ્રેશ જ્યુસ બનાવીશું। જમરૂખની અંદર ડાયેટરી ફાઇબર અને વિટામિન સી નું પ્રમાણ વધારે હોય છે અને તે પીવાથી આપણું પાચન શક્તિ સ્ટ્રોંગ થાય છે। તો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે જમરૂખ લીધેલા છે, 1 ચમચી ખાંડ, અડધી ચમચી ચંચળ પાવડર, 1 ચપટી ચાટ મસાલો, 1 ચમચી લીંબુનો રસ। તો બનાવવાની શરૂઆત કરીએ। અત્યારે આપણે 2 જમરૂખનું જ્યુસ બનાવીશું। પહેલા આપણે જમરૂખને છાલ ઉતારી તૈયાર કરીએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આપણે તેને કટ કરી લઈએ। જમરૂખ કટ થઈ તૈયાર થઈ ગયા છે। હવે એક આ રીતે ઊંડું વાસણ હોય તેમાં આપણે જમરૂખ એડ કરી દઈએ, ખાંડ, ચંચળ, આપણે 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું। તેમાં 1 કપ પાણી એડ કરી દઈએ, ક્રશ કરી લઈએ। સરસ ક્રશ થઈને તૈયાર થઈ ગયું છે। હવે એક બાઉલ લઈ, સ્ટ્રેનર લઈ અને તેમાં આપણે જ્યુસ ગળીને તૈયાર કરીએ। જ્યુસ તમે ચાખીને તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ અને સોલ્ટ નાખી શકો છો। જ્યુસ સરસ ગળાઈને તૈયાર થઈ ગયું છે। તો તૈયાર છે જ્યુસ, તેને આપણે ગ્લાસમાં સર્વ કરી દઈએ। ઉપર થોડો ચાટ મસાલો એડ કરીશું। હવે આપણે જમરૂખની સ્લાઇસથી ગાર્નિશિંગ કરી દઈએ। તો તૈયાર છે તાજા જમરૂખનું જ્યુસ। તો આ જ્યુસ બને ત્યાં સુધી તાજે તાજું જ પીવું જોઈએ કારણ કે તાજા ફળનું તાજું જ્યુસ વધારે ગુણકારી છે। તો તમે જમરૂખની સિઝનમાં જમરૂખનું જ્યુસ રોજે બનાવજો અને તમારો એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।